ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિની લોકોએ પોતાના ઘરમાં જ ઉજવણી કરી. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે દર વખતે સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. વાત કરવામાં આવી બનાસકાંઠા જિલ્લાના ધાનેરાની, તો ધાનેરામાં પણ દર વર્ષે ખૂબ જ ઉત્સાહ સાથે વિશાળ શોભાયાત્રા નીકાળવામાં આવે છે અને તે બાદ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે જઈ બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર આરતી તેમજ પુષ્પાંજલિ કરવામાં આવે છે. આવી રીતે ખૂબ જ ઉત્સાહ સાથે બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે. પરંતુ આ વખતે કોરોના કહેરને લઈ સમગ્ર દેશ લોકડાઉન છે ત્યારે લોકોએ લોકડાઉનનું પાલન કરી રહ્યા છે, તો બીજી તરફ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી પણ કરી છે. લોકોએ જાહેરમાં ઉજવણી કરવાના બદલે પોતાના ઘરમાં જ બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર પુષ્પાંજલિ તેમજ આરતી ઉતારી ઉજવણી કરી. લોકોએ લોકડાઉનના પાલનની સાથે સાથે બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરી બાબા સાહેબ પ્રત્યે લાગણી દર્શાવી છે. સુરેશ કલ્ચર, જેડેસ્ટી, બનાસકાંઠા. મારું નામ છે મીનાક્ષીબેન રામજીભાઈ સોલંકી. આજે છે બાબા સાહેબ આંબેડકરની 129મી જન્મજયંતિ. દરેક વખતે તો બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ કે જે જાહેર માર્ગો પર જાહેર સ્થળોએ ઉજવવામાં આવે છે અને ઘણા બધા લોકો તેમાં ભાગીદારી બને છે. પરંતુ આ વખતે કોરોના જેવી મહામારીથી આજે આ વખતે બધા લોકો ઘરે ઉજવણી કરે છે અને તે ફૂલ હાર ચડાવીને આરતી જેવું કરે છે. બાબા સાહેબ આંબેડકર, તો બાબા સાહેબ આંબેડકર કે જે બંધારણના ઘડવૈયા હતા, તેમણે દલિતોની ખુશી માટે તેમણે બહુ તેઓ લડ્યા હતા અને દલિતોને અધિકાર અપાવીને જ રહ્યા. બાબા સાહેબ આંબેડકર કે જે કાયદા મંત્રી હતા, તેઓ નાનપણમાં જ્યારે એમનો જન્મ તે મધ્યપ્રદેશમાં તેમનો જન્મ થયો હતો, નાનપણથી તેઓ બહુ જ સહન કર્યું. જ્યારે પહેલના સમયમાં જ્યારે જ્ઞાતિ ભેદભાવ રાખવામાં આવતો હતો ત્યારે તેઓ બાબા સાહેબ આંબેડકર કે જેઓ તેમણે બહુ સહન કર્યું અને તેમણે આ બધામાંથી આપણને મુક્ત કર્યા. અને બાબા સાહેબ આંબેડકર કે જેઓ એક સ્ત્રીના શિક્ષણ માટે પણ તેઓ બહુ લડ્યા હતા અને તેમણે હંમેશા કહ્યું છે કે સંગઠિત બનો, શિક્ષિત બનો અને સ્વાવલંબી બનો, કોઈ એના ઉપર ડિપેન્ડ ના રહો. અને બાબા સાહેબ આંબેડકર કે જેમણે બંધારણના અંદર પણ એક સમિતિ રચી હતી અને તેમણે બંધારણ માટે બહુ જ પ્રયત્નો કર્યા હતા. બાબા સાહેબ આંબેડકરને આપણે આજે આપણે 14 એપ્રિલ 1890માં તેમનો જન્મ થયો હતો અને આજે આપણે આ દિવસે તેમને બાબા સાહેબ આંબેડકરને બહુ જ યાદ કરીએ છીએ અને તેઓ ખાસ દલિતો માટે તેમણે બહુ જ કર્યું છે અને આજે દલિતો જે મુક્ત છે તો એ બાબા સાહેબ આંબેડકરના લીધે જ છે. અને દલિતો એટલે તેમને ખાલી આઝાદી માટે જ નહીં, રાજકીય આઝાદી માટે નહીં, પરંતુ તેઓ આર્થિક, સામાજિક અને રાજકીય બાબતે બધી જ બાબતે તેમનો બહુ જ અમૂલ્ય ફાળો રહ્યો છે અને જે આપણો દેશ આઝાદ થયો એમાં પણ એમનો અમૂલ્ય ફાળો છે. અને બાબા સાહેબ આંબેડકરને આજે બધા દલિતો નહીં પરંતુ આજે આખા વિશ્વમાં તેમને તેમની જન્મજયંતિ સારી રીતે ઉજવવામાં આવે છે અને આજે વિશ્વના આખા લોકો તેમને યાદ કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.